વધુ એક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જ્યાં ખાદ્યતેલના ભાવોમાં વધારો ઝીંકાયો છે તેને જ લઈને હાલમાં ફરસાણના વેપારીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે। કારણ કે તેલના ભાવ વધતા ફરસાણના ભાવમાં પણ વધારો થશે। ભાવ ઘટાડવાની ફરસાણના વેપારીઓ માંગ કરી રહ્યા છે। તેલના ભાવમાં સતત પાછલા કેટલાક સમયથી સતત વધારો આવી રહ્યો છે, ત્યારે તેને જ લઈને ફરસાણના વેપારીઓમાં અત્યારે અસંતોષ વ્યાપ્યો છે। તેઓની માંગ છે કે તેલના ભાવ ઘટવા જોઈએ। जो तेलना भाव नहीं घटे तो फरसाणना भाव में पण वधारो थशे। राजकोट थी आ समाचार। खाद्य तेलना भाव में वधारो थता राजकोट में फरसाणना वेपारी में असंतोष जोवा मळी रह्यो छे। भाव घटाडवानी फरसाणना वेपारी मांग करी रह्या छे। તેલના ભાવ વધારાને લઈને ફરસાણના વેપારીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે। ભાવ ઘટાડવાની ફરસાણના વેપારીઓએ માંગ કરી છે। રાજકોટ ખાદ્યતેલના ભાવમાં જ્યારે વધારો થઈ રહ્યો છે, ત્યારે તેલના ભાવ વધારાને લઈને ફરસાણના વેપારીઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે। વેપારીઓની માંગ છે કે તેલમાં ઘટાડો થવો જોઈએ। તેલના ભાવ વધવાને કારણે ફરસાણ પણ મોંઘા થશે। અને આજ અંગે વધુ વિગતો સાથે રાજકોટથી સંવાદદાતા ધ્રુવ કુંડેલ જોડાયા છે। ધ્રુવ, તેલના ભાવમાં વધારાથી રાજકોટમાં ફરસાણના વેપારીઓમાં અસંતોષ, શું વિગતો? હજી ચોક્કસથી ન માત્ર ગૃહિણી પણ ફરસાણના વેપારીઓ પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ છે। જે રીતે અત્યારે તેલના ભાવ સતત વધી રહ્યા છે, કોઈ પણ તેલ હોય અત્યારે સતત વધારો વધી રહ્યો છે તેલનો ભાવ। ખાસ તો આપણે રાજકોટના ફરસાણના જે વેપારીઓ જે રીતે અત્યારે તેઓનો અસંતોષતા વ્યક્ત કરી રહ્યા છે। વાત કરીએ ખાદ્ય તેલની તો મધ્યમ વર્ગનું તો ક્યાંક ને ક્યાંક બજેટ ખોરવાનું છે, પણ એક વર્ષમાં જે ખાદ્ય તેલનો ભાવ 440થી લઈને 1090 સુધી પહોંચ્યું છે। ખાસ સિંગ તેલનો જો ભાવની વાત કરીએ તો 440 રૂપિયા છે, તે એક વર્ષમાં વધ્યો છે। સનફ્લાવર તેલની જો વાત કરીએ તો 1090 રૂપિયા જેટલો છે, ખાસ તો તેલના ભાવ વધ્યો છે। 2020ની વાત કરીએ તો 2100 રૂપિયા જ્યારે સિંગ તેલના ભાવ બોલાતા હતા, ત્યારે હાલ 2021 છે, 2540 રૂપિયા સિંગ તેલના ભાવ બોલાઈ રહ્યા છે। ત્યારે કપાસિયા તેલની વાત કરીએ તો 1350 રૂપિયા 2020માં બોલાતા હતા, ત્યારે 2021માં 2115 રૂપિયા જેટલા છે અત્યારે હાલ ભાવ વધી રહ્યા છે। ખાસ તો આપણી સાથે વેપારી છે ફરસાણના, એમની સાથે વાત કરીશું કઈ રીતે તેલના જે રીતે ભાવ વધી રહ્યા છે તેઓ શું માની રહ્યા છે। શું નામ છે આપનું? ગોર્ધનભાઈ લિંબાસિયા। ગોર્ધનભાઈ, શું કહેશો સતત તેલના ભાવમાં વધારો? અત્યારે સતત તેલના ભાવ અત્યારે 2100 રૂપિયા કપાસિયાના રહી ગયા છે, ઓલા 2600 રૂપિયા રહી ગયા છે, દિવસે દિવસે જેમ વધતું જાય છે અત્યારે ગાંઠિયાના ભાવ જો વધારીને તો ગ્રાહકમાં બહુ કષ્ટિક પડે છે। સતત બાટલાના ભાવ એટલા થઈ ગયા, 1600 રૂપિયા બાટલાના થઈ ગયા, એટલે ગ્રાહકમાં બહુ કષ્ટિક પડે છે અત્યારે બહુ। ખાસ તો સતત જે ભાવ વધી રહ્યા છે, નુકસાની કેટલી આવે છે કે આર્થિક ક્યાંક ને ક્યાંક નુકસાની સહન કરતી પડે હોય છે? નુકસાની તો અત્યારે બહુ સહન કરવી પડે છે કે જો બહુ આપણે તો ગરાગીમાં બહુ તૂટે છે, બરાબર છે? મોંઘું દઈ તો મોંઘું આવે તો મોંઘું વેચવું પડે છે, તો સતત એમનું આજે તેલના બજાર અત્યારે 2100 રૂપિયા કપાસિયાના થઈ ગયા, નકર 1700-1500 રૂપિયાનો ડબ્બો હતો એના બદલે 2100 રૂપિયા અત્યારે થઈ ગયા ડબ્બાના। ગરાગી ઉપર અસર પડી છે કે કેમ? ગરાગી ઉપર અત્યારે 50% અસર પડી છે, 50%। ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે કેટલા રૂપિયામાં તેલનો ડબ્બો આવતો અને અત્યારે કેટલો છે, અને રોજનું કેટલા ડબ્બા તમે તેલના ઉપયોગ કરો છો અને કયું તેલ વાપરો છો આપ? અમે અત્યારે કપાસિયા વાપરીએ છીએ, અત્યારે અમારે 1-1.5 ડબ્બો દરરોજ જોઈએ છે તેલનો। કઈ રીતે હવે ફરસાણના વેપારીઓ પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ વ્યક્ત કરી છે, હવે કઈ રીતે તમારી માંગણી છે? અમારી માંગણી એવી રીતની છે કે આપણે જો કલેક્ટરને કહી કે જો થોડા જ જો બધા ફરસાણવાળા ભેરા થઈને રજૂઆત કરી તો એનો કાંઈ નિર્ણય આવે તો ભલે, કારણ કે જો પછી એમનું ઘર ચાલે છે। તેલનો ભાવ વધવું જ્યારે હવે વધશે ત્યારે ખાસ વધારશો કે? તેલનો ભાવ વધશે તો પછી અમારે બધા ફરસાણવાળા બધા મિટિંગ કરી નમકીનવાળા તો કાંઈક એનો નિર્ણય આવે, નકર તો અમને ગરાગીમાં કષ્ટિક બહુ પડે છે। આ હતા આપણી સાથે ફરસાણના વેપારી, જેઓ જણાવ્યું કે જે રીતે અત્યારે સતત તેલનો ભાવ વધી રહ્યો છે, સિંગ તેલ હોય કે પછી કપાસિયા તેલ હોય કે પછી અન્ય કોઈ પણ તેલ હોય, જે રીતે ભાવ વધારો થઈ રહ્યો છે તેના કારણે તેઓ પણ અસંતોષ વ્યક્ત કરી, સાથે જો તેઓ જણાવ્યું કે ફરસાણ એસોસિએશન ક્યાંક ને ક્યાંક ભેગું થઈ ને કલેક્ટરને આવેદન પાઠવશે, આગામી સમયમાં જો તેલનો ભાવ સતત વધશે તો ક્યાંક
भाव पण વધારવો પડશે ફરસાણનો। જી બિલકુલ ધ્રુવ, ગૃહિણીઓની સાથે વેપારીઓમાં પણ અસંતોષ છે, પરંતુ તેલનો ભાવ વધવા પાછળના કારણો કયા જવાબદાર મનાઈ રહ્યા છે? હજી ચોક્કસથી તેઓ શું માની રહ્યા છે આપણે તેમની પાસેથી જ પૂછશું। શું લાગે છે તેલનો સતત જે ભાવ વધી રહ્યો છે, શા કારણે ભાવ વધી રહ્યો છે? હવે આ તો કેના કારણે ભાવ વધી રહ્યો એ આપણને તો બહુ ઉપર ખબર ન હોય, આમ તો સતત વધતું જાય છે, એટલે આમાં પછી તો કઈ વિચાર કરી કે ફરસાણું વધારવું કે ન વધારવું। એવી રીતે ગૃહિણીઓનું બજેટ પણ ખોરવાનું છે, ક્યાંક ને ક્યાંક તમારું બજેટ પણ ખોરવાનું છે, તો શું લાગે છે આગામી સમયમાં જે સરકાર તરફથી જે ભાવ ઘટાડવાની જે કોશિશ છે તે શરૂ થશે કે કેમ? સરકાર જો સમજે એ રીતે કરે અને એને ખબર પડે કે આ બધી વસ્તુમાં કેવી રીતે લેવું, કેવી રીતે શું કરવું, તો પબ્લિકને રાહત રહે। પણ જે રીતે પહેલાં જે તેલનો ભાવ હતો અને અત્યારે જે તેલનો ભાવ છે, કેટલો ફેર લાગે છે અત્યારે? અત્યારે તો ઘણો ફેર લાગે છે, પહેલાં તો સમજી લ્યો કે 1500 રૂપિયાનો ડબ્બો આવતો હતો, 1400 રૂપિયાનો ડબ્બો આવતો હતો, એના બદલે અત્યારે 2100 રૂપિયા, 600-700 રૂપિયા વધી ગયા ભાવ ડબ્બે। તો ત્યારે એ જ ભાવ હતો કે 200 રૂપિયામાં કિલો વેચાતું હતું, અત્યારે 240 રૂપિયામાં કિલો વેચાય છે। તેલનો ભાવ જો ઘટેલો હોય તો ફરસાણનો ભાવ પણ ઘટી જાય એવું હોય શકે? ફરસાણનો તો તેલનો ભાવ ઘટી જાય તો ફરસાણનો ભાવ ઘટી જાય, જેમ આવક થતી જાય, જે વધતું જાય એમાં પબ્લિકનો ભાવ વધારતો જવા પડે, જે છે પબ્લિકને કષ્ટિક છે, ગ્રાહકને કષ્ટિક પડે। તમને લાગે છે કે જે અત્યારે તમે ફરસાણનો વેપાર કરો છો, ક્યાંક ને ક્યાંક ઘણા જે ગૃહિણી હોય છે તે હવે પોતે જ જાતે ઘરે જ બનાવે છે ફરસાણ? અત્યારે લોકો હે ને જો મોંઘાના હિસાબે બધા છે ને જૂથો એટલું ઘરે જ બનાવી લે છે થોડું થોડું, હું કે બધાને બહુ મોંઘું પડે છે એટલે શું કરે હવે માણસો? એવું ખાસ તો વેપારીએ પોતાની જે વ્યથા છે તે વ્યક્ત કરી, મોંઘવારી ખૂબ વધી જઈ છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક લોકો એવું પસંદ કરે છે કે તેઓ પોતે ઘરે ફરસાણ બનાવે અને તે પોતે આરોગ્ય। સાથે જો વાત કરીએ તો હવે પછી તેઓની એવી પણ માંગણી છે કે આગામી સમયમાં તેલના ભાવમાં ઘટાડો થાય, નહીં તો ક્યાંક ને ક્યાંક તેઓ કલેક્ટરને રજૂઆત કરશે અને સરકારને ક્યાંક એક પ્રેશર કરવાની કોશિશ કરશે કે જે રીતે તેલના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યારે આગામી સમયમાં તેલમાં ઘટાડો થાય, નહીં તો ફરસાણનો ભાવ પણ વધી શકે છે। જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ। તો રાજકોટમાં ખાદ્યતેલના ભાવ વધારાને કારણે વેપારીઓમાં અસંતોષ છે।